ચાલો વિદ્યાર્થી મિત્રો, ફ્યુચર એજ્યુકેશન હબ ચેનલમાં આપનું સ્વાગત કરીએ છીએ. આજે આપણે ભણવાના છીએ ધોરણ 10 અંગ્રેજી વિષયમાં ઈમેલ કેવી રીતે લખવો. તો કે તમને એક ઈમેલ પૂછાય છે. ડ્રાફ્ટ એન ઈમેલ ઓન behalf of the Brijesh Patel in about 30 words, inviting his friend Rakesh Sharma on the annual day celebration in the school. એટલે કે એની સ્કૂલમાં એક એન્યુઅલ સેલિબ્રેશન કરવાના છે, તેના માટે એને ઇન્વાઇટ કરવાનો. તો રાકેશ શર્માનું આપણે જીમેલ આપેલું છે. ચલો, પહેલાં સૌપ્રથમ આવશે શરૂઆત ટુ, એટલે કે કોણ? તો કે રાકેશ શર્માને ઇન્વાઇટ કરે છે. પછી ફ્રોમ બ્રિજેશ પટેલ જીમેલ. હવે સબ્જેક્ટ શું છે? તો કે ઇન્ફોર્મેશન અબાઉટ ધ ઇન્વિટેશન ઓફ એન્યુઅલ ડે ફંક્શન અથવા સેલિબ્રેશન. શરૂઆત કેમ કરશું? તો કે ડિયર રાકેશ, દેર વિલ બી ધ grand celebration of the annual day of the my school આદર્શ વિદ્યાલય ગાંધીનગર એન્ડ 28 ફેબ્રુઆરી. અહીં સુધી તમારે લખી નાખવાનું. પછી ધ મેયર અલોંગ વિથ અધર ડેઝિગ્નિટી વિલ રિમેન પ્રેઝન્ટ ઓન ધીસ ડે. એટલે કે તે દિવસે મેયર પણ આવવાના છે અને બીજા ઘણા બધા ગેસ્ટ પણ આવવાના છે. પછી ધેર વિલ બી અ ગુડ કલ્ચરલ પ્રોગ્રામ ટુ. એટલે કે ત્યાં એક સારો સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ કરવાના છે. ઓલ ધ ફોર્મર સ્ટુડન્ટ વિલ બી ધેર. ત્યાં બધા સ્ટુડન્ટો પણ હશે. આઈ હોપ યુ ઓલ્સો ડોન્ટ મિસ ધીસ ચાન્સ. એટલે કે તમે પણ આ ચાન્સને મિસ કરતા નહીં. ચલો, યુ કમ. પછી એને કોણે લખ્યું છે? તો કે બ્રિજેશ શાહ લખે છે, એટલે બ્રિજેશ પટેલે લખ્યું છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આશા રાખીએ છીએ તમને પણ સમજાયું છે. ચલો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, જેથી કરીને તમને નવા ઈમેલ અથવા કેવી રીતે લખવું, જે અંગ્રેજીના પેપર આપણે કેવી રીતે લખાય તે પણ આપણે મૂકવાના છીએ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, જેથી કરીને તમને નવા પેપરો મળી રહે.